સુરત જિલ્લાના માંગરોળ તાલુકા મથકે પ્રવાસ મંત્રી એવા જવાહરભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને 71મા પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાએ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સુરત જિલ્લાના માંગરોળ તાલુકા મથકે પ્રવાસન મંત્રી જવાહરભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને 71મા પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી જવાહર ચાવડાએ દેશની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપી હતી. કાર્યક્રમમાં ભવ્ય પોલીસ પરેડ, વિવિધ વિભાગોના આકર્ષક ટેબ્લોનું નિર્દેશન કરવામાં આવ્યું હતું. માંગરોળવાસીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગાને સલામી આપીને દેશભક્તિસભર માહોલમાં યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમને માણ્યું હતું. વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ અને દેશદાસથી ભરપૂર એકથી એક ચઢિયાતી કૃત્યો રજૂ કરી હતી. નિર્મલ પટેલ, ZSTV, સુરત. વિદ્યાલયમાં મારા બંને બાળકો વાંસિયા મૈત્રી અને વાંસિયા કીર્તન ભણે છે. શ્રી વશિષ્ઠ વિદ્યાલયે આજે અકલ્પનીય ભારત કાર્યક્રમની જે રજૂઆત કરી છે એ ખરેખર ખૂબ જ સરાહનીય છે. આ કાર્યક્રમ દ્વારા આપણા ભારત દેશના ઇતિહાસ વિશે શાળાના બાળકોએ જે માહિતી આપી છે એ ખરેખર ખૂબ પ્રશંસનીય છે. અને એ કાર્યક્રમ નિહાળીને મારું રોમે રોમ પણ આજે દેશભક્તિ માટે પુલકિત થઈ ગયું છે અને મને પણ દેશભક્તિનો આ લહાવો મળ્યો છે એ માટે હું મારી જાતને પણ ગૌરવશાળી માનું છું. અને એક ભારત દેશના નાગરિક તરીકે આપણામાં આ દેશભક્તિ ઉજાગર થઈ છે એ ખરેખર ખૂબ જ સરાહનીય છે. ભારત માતા કી. નવી કેરવણી ટ્રસ્ટ વક્તાપુર સંચાલિત સંઘવી કે કોઠારી હાઈસ્કૂલ વક્તાપુરના સ્ટાફ મિત્રો, ગામજનો, આ સ્કૂલ સાથે જોડાયેલા જાણા અજાણ્યા વ્યક્તિઓ તથા આ શાળાના ખાસ ધબકતા હૃદય સમાન મારા ભૂલકાઓ વિદ્યાર્થીઓ તથા શાળા પટાંગણમાં બાકીની શાળાના ગુજરાતી પ્રાથમિક શાળાના પણ વિદ્યાર્થીઓને 71મા પ્રજાસત્તાક દિન નિમિત્તે હું ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. બધાના હૃદયમાં ભારત પ્રત્યેની લાગણીઓનો તો પ્રવાહ વહે જ છે, પણ છતાંય આ લાગણીઓના આજના દિવસથી વધારો થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ અને દેશ પ્રત્યેની ફરજો અને જનૂન હંમેશા આપણા દિલમાં અને આપણા બધાના દિલમાં ધબકતું રહે એવી આશા. આ અર્થે હું ZSTV હિંમતનગરને પણ અભિનંદન પાઠવું છું કે અમારા કોઈ પણ કાર્યક્રમ અથવા તો એમની જે પણ બાબતો છે એમાં હંમેશા અમને સાથ અને સહકાર આપ્યું છે. એ બદલ એમ પત્રકાર ભાઈઓ તથા તેમના સંચાલકને હું અભિનંદન પાઠવું છું.